વેલકમ ટુ ચેતુસ કિચન। આજે આપણે બનાવીશું કાઠિયાવાડના ફેવરિટ ઢેબરા, જે આપણે સાંજના જમવામાં લઈએ છીએ કે પછી સવારે નાસ્તામાં કે પછી બહાર આપણે ક્યાંય બહાર ફરવા જતા હોય કે ટૂરમાં કે જતા હોય તો આપણે જે ઢેબરા ખાઈએ છીએ એ આજે આપણે બનાવશું। એના માટે આપણે અહીંયા 1 કપ બાજરાનો લોટ લીધો છે અને 1 કપ અહીંયા ઘઉંનો લોટ મેં ચાયણામાં નાખી દીધો છે અને પછી અહીંયા જોશે 3 લીલા મરચાં મેં લીધા છે, 1 ટુકડો આદુનો લીધો છે અને આને આપણે કાઠિયાવાડી લસણવાળી ચટણી બનાવશું। એટલે 1 ગાંઠિયો મેં અહીંયા લસણનો ફોલેલો લીધો છે। આ છે મેથી સાફ કરીને સુધારીને લીધી છે અને આ છે લીલા ધાણા, એ પણ સુધારી લીધા છે। અહીંયા છે આ 3 ચમચી દહીં અને 1 ચમચી જેટલું અજમા લીધા છે અને આ તલ છે અને આ તલ આપણે લોટ બાંધવામાં ઉપયોગ કરશું અને પાછા આપણે જ્યારે ઢેબરા બનાવશું ત્યારે બીજા ઉપયોગ કરશું। અહીંયા આપણે એક મિક્સર જાર લીધું છે, એમાં જે આદુનો ટુકડો લીધો એ અહીંયા નાખી દઈશું। આપણે લીલા મરચાં પણ નાખી દઈશું। જો આપણી પાસે પેસ્ટ તૈયાર હોય તો 1.5 ચમચી જેટલી આપણે પેસ્ટ આપણા લોટ બાંધવામાં નાખી દેવાની અને 4-5 કળી આપણે અહીંયા લસણને ઉમેરી દઈશું અને આ બધું મિક્સરમાં ક્રશ કરી લઈશું। આપણે અહીંયા જે ઘઉંનો લોટ લીધેલો એ અહીંયા આપણે ચાળી લઈશું પહેલાં, બાજરાનો લોટ પણ એવી રીતે ચાળી લઈશું। કુલ આપણે 2 કપ લોટ લીધો છે, 1 કપ ઘઉંનો અને 1 કપ બાજરાનો। આપણે જે પેસ્ટ બનાવી હતી એ હવે આપણે અહીંયા ઉમેરી દઈશું। આ પેસ્ટ આપણા લોટ બાંધવામાં ઉમેરી દેવાની છે। આપણા ઢેબરા જેટલા તીખા હશે એટલો સ્વાદ સરસ આવશે। અહીંયા આપણે 1/2 ચમચી જેટલી હળદર નાખશું, 1/2 ચમચી આપણે લાલ મરચું નાખશું, 5 ચમચી જેટલી આપણે હિંગ નાખશું, 3 ચમચી જે આપણે દહીં લીધેલું એ અહીંયા ઉમેરી દઈશું। આપણે તલ લીધેલા એ પણ અહીંયા ઉમેરી દઈશું। અજમો જે લીધેલો 1 ચમચી એ પણ અહીંયા હાથમાં મસળી અને ઉમેરી દઈશું। જે 1 વાટકી આપણે મેથી લીધી હતી ધોઈને સાફ કરેલી એ અહીંયા આપણે ઉમેરી દઈશું। પોણી વાટકી જેટલા લીલા ધાણા લીધા હતા એ પણ અહીંયા આપણે ઉમેરી દઈશું। અહીંયા આપણે હવે મોણ માટે 3 ચમચી ઘી ઉમેરશું અને આપણે સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું। બધું સરસ મિક્સ કરી લેશું। અહીંયા આપણે દહીં પણ ઉમેર્યું છે અને ભાજી અને લીલા ધાણા પણ લીધેલા, તો એમાંય પાણી રહેલું હોય છે, તો અહીંયા આપણે પાણી જોશે તેમ ઉમેરશું અને આને આપણે કઠણ પણ લોટ નથી બાંધવાનો અને બહુ ઢીલો નહીં, રોટલી જેવો આપણે આનો લોટ બાંધવાનો છે। અહીંયા આપણે 1 કપ પાણી લીધું છે, જેટલું જોશે એ પ્રમાણે આપણે ઉમેરશું। થોડું થોડું ઉમેરતા જશું, એમાં આપણે લોટ બાંધતા જશું। લોટ આપણે એકદમ મસળીને લોટ બાંધવાનો છે। આ લોટને આપણે બાંધીને 5 મિનિટ સુધી પણ રહેવા દઈએ તો સરસ આપણા ઢેબરા થાય છે, અથવા તો ઉતાવળ હોય તો આ લોટ બાંધીને આપણે ઢેબરા તાત્કાલિક કરી શકીએ। આમાં એવું કંઈ વાંધો ન આવે કે આપણે એને 5 મિનિટ રાખવા પડે, પણ રાખીએ તો સારું એમ। તો આપણે આને લોટ બાંધીને 5 મિનિટ આપણે એને રહેવા દઈશું। એકદમ મસળીને જ બાંધવાનું, એટલે આપણા ઢેબરા બહુ મસ્ત થાય। સેજ તેલવાળો આપણે હાથ કરી અને આપણે કૂણવી લેશું। 5 મિનિટ સુધી આપણે આ લોટને રહેવા દઈશું, ત્યાં આપણે કાઠિયાવાડી લસણવાળી ચટણી બનાવી લઈશું। આપણે હવે લસણવાળી ચટણી તૈયાર કરશું, એટલે 1 ગાંઠિયો જે લસણ લીધેલો અહીંયા આપણે ખાંડી લઈશું। 5 ચમચી જેટલું આપણે મીઠું નાખશું, 1.5 ચમચી જેટલું આપણે લાલ મરચું નાખીને સરસ ચટણી બનાવી લઈશું। આપણે ઢેબરા સાથે આ ચટણી ખાવાની ખૂબ મજા આવે છે।
અહીંયા આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે એનો વઘાર કરીશું. ગેસ ઉપર એક નાની આપણે કઢાઈ રાખી છે, એમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું એમાં, અને હવે આપણે એમાં ચટણી ઉમેરી દઈશું અને ગેસ ધીમો કરી નાખશું આપણે. અને સ્વાદ મુજબ આપણે એમાં મીઠું નાખશું. થોડું અમથું આપણે અહીંયા પાણી ઉમેરશું. બધું સરસ મિક્સ કરીને હલાવી લઈશું અને એકદમ સરસ આપણે સોતરી લઈશું. અહીંયા આપણે 2 ચમચી જેટલી છાશ ઉમેરશું, એને બરાબર મિક્સ કરી લઈશું. આ ચટણીનો સ્વાદ બહુ મસ્ત આવે છે અને મારી સુરભીને તો આ ચટણી અને ઢેબરા ખૂબ જ ભાવે છે. તો અહીંયા આપણી ચટણી તૈયાર છે. આપણે લોટ બાંધ્યો અને ચટણી બનાવી તેમાં આપણે 5 મિનિટ થઈ ગઈ છે આપણે લોટને, અને હવે આપણે પાછો કૂણવી લઈશું. આટલા નાના આપણે આવી રીતે બધા લુવા બનાવી લઈશું. આપણે જે સાઈઝના બનાવવા હોય એ પ્રમાણે આપણે લુવા બનાવી લેવાના અને આપણે ઢેબરા તૈયાર કરવાના. અહીંયા મેં પ્લાસ્ટિકનો પાટલો લીધો છે. અહીંયા આપણે લોટવાળું આપણે લુઓ કરી લઈશું ને અહીંયા આપણે ઉપર થોડા તલ નાખશું. આમ દબાવી દઈશું અને પછી આપણે વણી લઈશું. હળવા હાથે આપણે બધા ઢેબરા આવી રીતે વણી લઈશું. જે સાઈડ આપણે તલ લગાવ્યા હોય એ સાઈડ જ આપણે નીચે તવીમાં નાખવાની છે. આપણે તવી આપણે ગેસ ઉપર તપવા મૂકી દીધેલી છે. આવી રીતે આપણે નાખી દઈશું. એમ 2 સાઈડ ચોળવી લઈશું. પછી એમાં આપણે તેલ કે ઘી આપણે જે પસંદ હોય એ નાખશું. એમાં આ ચડશે ત્યાં આપણે બીજું ઢેબરું વણી લઈશું. હવે આની સાઈડ પલટાવી લઈશું. આપણે પેલા 2 સાઈડ આપણે ચોળવી લઈશું. પછી જ આપણે એને તેલથી કે ઘીથી ગમે તે આપણે ફાવે તેનાથી આપણે તળી લેવાનું. હવે સાઈડ ચેન્જ કરી લેશું. આવી જ રીતે બધા ઢેબરા આપણે તૈયાર કરી લેશું. તો તૈયાર છે આપણા ઢેબરા. દહીં સાથે અને ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં, ને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગે. તો મને નવી નવી રેસીપી લાવવાની મજા આવે. તો આવજો.